કેમ છો બધા? મજામાં? તો છેલ્લે આપણે રીડ 10 છે એ જોયું અને તેની અંદર આપણે જોયું કે ઇટ કાન્ટ બી ડન, તે વસ્તુઓ જે ટ્રિક્સ છે જે આપી છે એ થઈ શકે એમ નથી. તો એવી ટ્રિક્સ છે એ પ્રેક્ટિસથી થાય, તો કીપ પ્રેક્ટિસિંગ. ક્યારે પ્રેક્ટિસ છે એ કરતા રહેજો તો થશે એક દિવસ. હવે એના પછી જે સ્ટોરી 11 છે, સોરી જે રીડ 11 છે એ છે સ્ટોરી ટાઈમ. તો આની અંદર આપણે અલગ અલગ પ્રકારના વાર્તાઓ છે એ જોવાની છે. તો હવે એની અંદર જે પહેલી વાર્તા છે એમાં પાર્ટ 1 ની અંદર વહેંચવામાં આવી છે અને પાર્ટ 2 ની અંદર વહેંચવામાં આવી છે. એમાં જે પહેલી વાર્તા છે એ છે એઝ સ્ટ્રોંગ એઝ, એટલે કે ના જેટલો જ શક્તિશાળી. તો એ જોઈએ. Some of Nasruddin's old friends were talking about the young people in their town. One of the old men said, young men are stronger than the old men. એટલે કે અમુક જે નસરુદ્દીનના જે જૂના મિત્રો છે એ બધા એકબીજાની સાથે બેસી અને વાતો કરતા હતા અને એ વાતો કરતા હતા યુવાન લોકો છે એના વિશે. એમાંથી એક જે એનો વૃદ્ધ મિત્ર હતો તેણે કીધું કે ભાઈ યુવાન છે એ જે વૃદ્ધ લોકો છે એના કરતા વધારે શક્તિશાળી હોય. All of them agreed that this was true, excluding Nasruddin. એટલે કે નસરુદ્દીન સિવાય તમામ વ્યક્તિ છે એ આ વાત વિશે સહમત થયા. He said, no, I am as stronger now as when I was a young man. એટલે કે હું જેટલો યુવાનીમાં શક્તિશાળી હતો એટલો જ અત્યારે પણ છું. What do you mean? said his friend. How is that possible? એટલે એના મિત્રો બધા કહેવા માંડે કે ભાઈ આ હું તારા કહેવાનો મતલબ હું થાય? આમ બધું કોઈ શક્ય જ નથી. Well said Nasruddin. એટલે નસરુદ્દીને પછી પોતાનો ઓપિનિયન આપ્યો. In one corner of my field there is a rock. When I was a young man, I used to try to move it, but I could not because I was not strong enough. I am an old man now, and when I try to move it, I still cannot. એટલે એને કીધું કે ભાઈ જો હોય કે એમાં એવું છે કે મારું જે ખેતર છે એના ખૂણામાં એક પથ્થર છે. રોક એટલે પથ્થર થાય. એ કે હું જ્યારે યુવાન હતો અને ત્યારે કે હું પથ્થરને કે ખસેડવાનો પ્રયત્ન કરતો હતો, તે દિવસે કે આપણે એટલા સ્ટ્રોંગ ઇનફ નહોતા, કે આપણી પાસે એટલી શક્તિ નહોતી કે આપણે એ ખસેડી શકીએ, અને હજી આપણી પાસે એટલી શક્તિ નથી કે આપણે એને ખસેડી શકીએ. એટલે કે આપણી પાસે જેટલી શક્તિ પહેલા હતી એટલી જ અત્યારે છે. તો આ તો પહેલી સ્ટોરી. એના પછી who is trapped. ટ્રેપ એટલે ફસાવ. One day a lady saw a mouse running across her kitchen floor. એક દિવસ એવું થયું કે એક લેડીએ પોતાના ઘરની અંદર રસોડામાં એના ફ્લોર ઉપર એક ઉંદર છે એને દોડતો જોયો. હવે આ બહુ વિકટ પરિસ્થિતિ હોય, બરાબર? દરેકના ઘરમાં આવી પરિસ્થિતિઓ ઊભી થતી જ હોય છે અને શું થાય એ આપણને ખ્યાલ છે. તો એવી જ પરિસ્થિતિની વાત છે. કેમ કે કોકરોચ છે, પછી માઉસ છે, અને પછી લેઝર્ડ છે, આવી બધી વસ્તુઓ જે પ્રાણીઓ આપણી સાથે જીવે છે અને એ જ્યારે દેખાય ત્યારે શું થાય આપણને ખ્યાલ. તો એવી જ રીતે એક ઉંદર છે એ તેના રસોડાના ફ્લોર ઉપર દોડતો તેણે જોયો. She was very afraid of mice. એટલે એ આ ઉંદરોથી ખૂબ જ તેને ડર લાગતો હતો. So he ran out of the house. એટલે એ દોડીને સીધી ઘરની બહાર નીકળી. એમ જ થયું. Got into a bus and went to a shop. અને એ દોડીને સીધી બસમાં બેસી ગઈ, બસમાં બેસીને સીધી દુકાને ગઈ. She bought a mouse trap. અને ત્યાંથી તેણે ઉંદર પકડવાનું, સાદી ભાષામાં આપણે ઉંદર પકડવાનું પાંજરું કહીએ, એવું પાંજરું જઈ એને ખરીદ્યું હતું. The shopkeeper said to her, put some cheese in it and you will soon catch that mouse. એટલે કે આની અંદર થોડા જે ચીઝના ટુકડાઓ છે એ નાખી દેવાના, એટલે થોડીક જ વારમાં ઉંદર પકડાઈ જાય, એમાં કંઈ હોય નહીં. The lady went home with her mouse trap, but when she looked in her cupboard, she could not find any cheese in it. She did not want to go back to the shop because it was very late. એટલે થયું એવું કે જ્યારે તે પોતે ઘરે પહોંચી હતી અને માઉસ ટ્રેપની સાથે, અને તેને જોયું કબોર્ડની અંદર તો ચીઝ છે એને ક્યાંય મળ્યું નહીં, અને તે હવે બહુ મોડી રાત થઈ ગઈ હતી
એટલે એ ચીઝ ખરીદવા માટે દુકાન તરફ પણ ન ગઈ. So she cut a picture of cheese out of a magazine and put that in the trap. અને પછી એને પાંજરાની અંદર જે ચીઝનું એક ચિત્ર મેગેઝિનની અંદર આવ્યું એ કાપી અને એની અંદર એને લગાડી દીધું. Surprisingly, the picture of the cheese was quite successful. થયું એવું કે આ ચીઝનું પિક્ચર છે એ પણ થોડુંક સફળ થયું એની અંદર. When the lady came down to the kitchen the next morning, there was a picture of a mouse in the tray beside the picture of the cheese. બન્યું એવું કે ઉંદર છે એ થોડો બુદ્ધિશાળી હતો એટલે એ એની જગ્યાએ પોતાનું ચિત્ર છે એ ટીંગાડી ગયો અને ચીઝનું ચિત્ર છે એ લઈ ગયો. Deaf and dumb. ત્રીજી સ્ટોરી. One day a beggar wrote deaf and dumb on a piece of cardboard and hung it on his chest. Then he sat down by the roadside and put his bowl in front of him. The passers-by put some coins into his bowl. તો એક ભિખારીએ એવું કર્યું કે પોતાની ચેસ્ટ ઉપર ડેફ એન્ડ ડમ એટલે કે મૂંગું અને બહેરું એવી રીતના લખી અને તે ભીખ માંગવા માટે બેસી ગયો રોડના સાઈડ ઉપર. અને જે પાસર્સ એટલે કે મુસાફરો છે ત્યાંથી નીકળે એ એમાં બાઉલની અંદર પૈસા છે એ નાખતા રહે. There was another beggar sitting near him. અને એક બીજો ભિખારી છે એ પણ એની બાજુમાં બેઠો હતો. He was saying to the passers-by, I am old and weak. Please give me a rupee in the name of God. એ બધાને એમ કહેતો હતો કે ભાઈ હું છું એ વૃદ્ધ છું, શક્તિશાળી એટલો નથી, વીક છું, એટલે મહેરબાની કરીને મને પૈસા આપો. But nobody gave him anything. પરંતુ કોઈ પણ તેને કંઈ આપતા ન હતા. He was angry with the first beggar. એટલે એ જે પહેલો ભિખારી છે એની હારે થોડો ગુસ્સામાં આવી ગયો. After some time a young man came that way and saw the first beggar. He took out a rupee to give him. But the second beggar shouted, Don't give him anything. He is not deaf, he is not dumb, either he is a cheat. એટલે એને એમ કીધું કે થોડીક વારની અંદર એક યુવાન વ્યક્તિ છે ત્યાંથી પસાર થયો એટલે એને એક રૂપિયો છે એને તેને આપવા માટે ખિસ્સામાંથી કાઢ્યો. તો સેકન્ડ જે બીજો એની બાજુમાં બેઠો તો એ થોડો ગુસ્સામાં આવી ગયો કે કોઈ એને કાંઈ આપતા નહીં, કે મૂંગોય નથી નહીં કે બહેરોય નથી. The first beggar shouted, I am not cheat, I am a poor deaf and dumb beggar. એટલે કે હું કોઈ ચીટર નથી કે હું મૂંગો છું અને બહેરો છું. એના પછી છે who is blind એટલે કે અંધ કોણ છે. Ramu was a blind old man. One dark night he came out of his hut and walked along the road. He had a lamp in his hand. એટલે રામુ છે એ બ્લાઇન્ડ ઓલ્ડ મેન છે એટલે કે એક અંધ વૃદ્ધ વ્યક્તિ. વન ડાર્ક નાઇટ એટલે કે રાત્રે he came out of his hut and walked along the road. તો એ રોડની સાથોસાથ along એટલે કે આપણે જે કિનારીએ ચાલ્યા ગયા એને along કહેવાય, એની સાથોસાથ ચાલતો. તો એ રોડની સાથોસાથ ચાલ્યો જતો. He had a lamp in his hand. અને તેના હાથમાં એક લેમ્પ હતો. A young man came from the other end of the road. He came up to Ramu and shouted, Ramu, you are blind, you are foolish too. You can't see, but you are carrying a lamp in your hand. તો એક વ્યક્તિએ કીધું કે ભાઈ તું અંધ તો છો, સાથોસાથ મૂર્ખ પણ છો, કેમ કે તું જોઈ જ નથી શકતો તો એ કે લેમ્પ લઈને હું આટા મારે. Ramu smiled and said, This lamp is not for me, it is for you and others. People see the lamp and they do not knock against me. એટલે કે આ મારા માટે નથી, તમારા બધા માટે છે કે આ લેમ્પ તમે જો અને મને એ કે ધક્કો કે કાંઈ મારો નહીં, ઠોનો મારી લ્યો, નોક થાવ એટલે અહીંયા ધક્કો મારવાના હાલતમાં છે. એના પછી છે the last scene. Mr. Jones was very fond of climbing mountains. Fond of એટલે શોખીન હોવું. તો મિસ્ટર જોન્સ છે એમ પર્વતારોહી છે અને પર્વતો ચડવાના શોખીન છે. So one year he went to Switzerland for his holidays. એક વખત તે પોતાની રજાઓ ગાળવા માટે સ્વિટ્ઝરલેન્ડ ગયા હતા. After he had climbed some easy mountain, he decided to climb a more difficult one. તો થોડાક easy mountain ચડી લીધા પછી એને વિચાર કર્યો હવે અઘરો પર્વત છે એ આપણે ક્લાઇમ્બ છે એ ચડવો છે. સોરી, માઉન્ટેન છે ક્લાઇમ્બ કરવો છે. But he did not want to go up alone.
પરંતુ એકલા જવા ઈચ્છતા ન હતા, બીક લાગતી હતી. So he found a good Swiss guide who had often climbed that mountain. તેથી એને શું કર્યું, એક એવો ગાઈડ છે એ ગોઈતો કે ભાઈ એ એને આખા જે ભેગો એ અને ગાઈડ કરે એમાં. Be careful here, he said. This is a dangerous place. You can easily fall, and if you do, you will fall straight down a very long way. એટલે કે અહીંયા થોડું કાળજી રાખજો કે આ ખતરનાક જગ્યા છે. જોઈ કે તમે કે અહીંથી સરળતાથી પડી શકો છો ને તમે કે અહીંથી સીધા પડશો તો સીધા કે નીચે જશો, બરાબર? આડાવડા ક્યાંય નહીં જાવ, પડવામાં નીચે જ જાય સીધા, એટલે કે ક્યાંય ભટકાવો નહીં. But he continued calmly. If you do fall here, don't forget to look to the right while you are going down. There is an extraordinary beautiful view there, much more beautiful than the one you can see from here. એટલે કે જો કદાચને માટે તમે અહીંથી પડી જાઓ, તમે અહીંથી ભપ થઈ જાઓ, તો એ કે થાશે એવું કે સામે જે આ જે વ્યૂ દેખાય છે અહીંથી પડતા પડતા એકદમ સરસ દેખાશે. કે પડતા પડતા ઈ જોતા જ આવી કે કેમ કે અહીંથી બરાબર દેખાતો નથી. એના પછી છે the secret letter. Lal could not read or write. Once he received the letter, he ran to Khan's house with the letter in his hand. Khan was a clever man. He could read and write. એક લાલ નામનો વ્યક્તિ હતો. એ લખી પણ નહોતો શકતો અને વાંચતા પણ નહોતો. એક દિવસ એને એક પત્ર મળ્યો હતો, તો એ સીધો દોડી અને ખાનના ઘરે ગયો. એન્ડ લેટર ઇન હિઝ હેન્ડ, તેના હાથમાં એક લેટર હતો. ખાન છે એ ખૂબ જ હોશિયાર વ્યક્તિ હતો. He could read and write. તે લખી પણ શકતો હતો અને વાંચી પણ શકતો હતો. લાલ says, will you read out his letter to me please? લાલે કીધું કે તું મારા માટે આજે છે પત્ર એ તું વાંચી સંભળાવીશ. ખાન says, who is it from? એટલે કે આ ક્યાંથી આવ્યો છે, કોણે મોકલ્યો છે? લાલ says, I don't know. The postman has just given it to me. Please open it and read it. એટલે કે મને કઈ ખબર નથી, પોસ્ટમેન આવ્યો આપીને જતો રહ્યો, તું કે આને વાંચી સંભળાવી. Khan opened the letter and read out 2 or 3 lines. તો એને ખાને જે એ લેટર છે ઓપન કર્યો અને એમાંથી 2 કે 3 લાઈન છે એ વાંચી. Lal says, oh please stop, don't read it, it's a secret letter. Sorry, it's secret from my friend. I don't want anyone to read it. એટલે એને કીધું કે ભાઈ આ એક સિક્રેટ લેટર છે એ કે તું આને કે વાંચતો નહીં કે મારા મિત્ર તરફથી આવ્યો. Khan says, don't worry Lal, I will put my fingers in my ears and then read out your letter to you. You will hear the words, but I will not hear them. એટલે કે કાંઈ વાંધો નહીં કે હું મારી આંગળીઓ છે એ કાનમાં નાખી દઉં ને એ કે આપણે એ કે હું વાંચી શકીએ, તું એ કે સાંભળજે, હું સાંભળી નહીં શકું. Lal says, that's fine, you are a wise man, sir. Please put your fingers in your ears and read out the letter to me. એટલે કે તું કે પ્રામાણિક વ્યક્તિ છો, કે કાંઈ વાંધો નહીં કે તું કે આ રીતે કર અને લેટર કે મારા માટે વાંચી સંભળાવ. એના પછી છે the first fruit. One day a king was going on horseback to the countryside. એટલે કે countryside એટલે કે આખો જે ગામનો એરિયા હોય તે નાના નાના ગામ હોય એને પણ countryside કહેવાય. He came to a village and saw an old man in a field. એટલે એ ગામડાની અંદર આવ્યા અને ત્યાં ખેતરમાં તેને એક વૃદ્ધ વ્યક્તિને જોયા. The old man was planting small mango plants. અને એ વ્યક્તિ છે એ નાના નાના જે mango plants એટલે કે જે આંબા છે એના રોપા છે એ વાવતા હતા. It was hot and the man was sweating from head to foot. અને તે ગરમીના દિવસો હતા એટલે જે વ્યક્તિ છે એ માથાથી લઈ અને પગ સુધી એકદમ પરસેવે રેપઝેપ હતા. Good morning my good man, said the king. એટલે રાજાએ કીધું કે સુપ્રભાત. You are planting these young trees now. When will you get fruit from them? કે અત્યારે તમે કે આ જે રોપા છે એ વાવો છો તો આ રોપા છે એ વૃક્ષ થઈને તો તમને તો કેદી મળશે? The old man looked up at the king and said, these little plants will be trees in 10 or 12 years. They will give fruit then. એટલે કે 10 કે 12 વર્ષે વૃક્ષ બનશે અને ત્યારબાદ તે ફળ આપશે. But you are old and weak, said the king. રાજાએ કીધું પણ તમે તો એ વૃદ્ધ છો.
You will die in a few years. You will not eat their fruits. એટલે કે તમે તો થોડાક વર્ષોની અંદર મૃત્યુ પામશો, તો તમે તો એના ફળ છે એ ખાઈ શકશો નહીં. The old man smiled and said, "You are right, sir. I will not eat the fruit of these trees, but other will. I am planting these trees for them." એટલે કે તમારી વાત સાચી છે કે હું આના ફ્રૂટ છે, આના ફળ છે એ ખાઈ શકીશ નહીં, પરંતુ જે બીજી આવનારી જનરેશન છે એ આના ફળ ખાઈ શકશે. You are a good man, said the king. મેં કે સારા માણસ છું. I am pleased with you. Here this gold coin is for you. એટલે કે આ એક સોનાનો સિક્કો એ કે તમારા માટે. Thank you, sir, said the old man. This gold coin is the first fruit of my little trees. અને કે આ તમે જે આપેલો પહેલો સોનાનો સિક્કો છે એ મારું પહેલું ફળ છે આ નાના નાના છોડવાઓ માટે. એના પછી પાર્ટ 2 છે. તો પાર્ટ 1 છે એ અહીંયા કમ્પ્લીટ થાય છે. હવે પછીના લેક્ચરની અંદર આપણે પાર્ટ 2 છે એ જોશું. થેન્ક યુ.